ત્યાર પછીનો શબ્દ, ત્યાર પછીનો પ્રશ્ન છે 49 નંબર, હૃદય શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો. હવે હૃદય છે એટલે કેમ લખાય હૃદય? સૌથી પહેલા તો અહીંયા હ અને નીચે આમ રૂકાર છે, પછી દ અને ય, આવી રીતે હૃદય લખવામાં આવે છે. હવે આના ધ્વનિ ઘટકો એક પછી એકને આપણે ઓપરેશન કરી નાખીએ. એટલે શું કરવાના ધ્વનિ ઘટકોમાં? એની અંદર રહેલા સ્વર ને વ્યંજન ને આ બધું તમારે ક્રમમાં અલગ અલગ લખવાનું. તો આ રૂ કેવી રીતે બન્યું છે? ખાસ યાદ રાખજો, સૌથી પહેલા આવશે હ, એની નીચે હલંતની નિશાની, અને કોઈ પણ શબ્દના અંતે આવો ચંદ્રાકાર હોય એને કહેવાય રૂકાર. અને કયો રૂ બતાવે છે? સ્વર વાળો, ઋષિ મુનિ નો ર બતાવે છે. તો હ પ્લસ રૂ, ક્યારેય પણ રૂ છે એને ખોડો કરવાનો નહીં, કારણ કે આ સ્વર છે અને સ્વર ક્યારેય હલંત રખાતા નથી. તો હ પ્લસ રૂ પ્લસ દ પ્લસ અ પ્લસ ય, ઓકે અહીંયા સુધી થશે. હ પ્લસ રૂ આ બે થી શું બન્યું? રૂ. દ પ્લસ અ એનાથી શું બન્યું? દ. અને ય થી ય. આવી રીતે હૃદય. આ માત્ર સમજૂતી માટે છે, નીચેનું તમારે પરીક્ષામાં ક્યાંય લખવાનું નથી. પણ એકવાર મોટો શબ્દ હોય તો ચેક કરી લેવાનું કે આપણે જે લખ્યું છે એમાં ઉપર જે આ શબ્દમાં જે આપ્યા છે એ ભેગા તો થઈ જાય છે ને, એકાદો અક્ષર આપણે ભૂલી તો નથી ગયા ને. તો ર હ પ્લસ રૂ પ્લસ દ પ્લસ અ પ્લસ ય, આ ત્રણ આટલા અક્ષરો ભેગા થઈને તમે હૃદય શબ્દની હૃદય શબ્દના ધ્વનિ ઘટકો આપી શકો.